जेतलपुर विस्तार में झाड़ा उल्टी कारण युवती मृत्यु बाद परिवारजनों की मेयर तेमज विपक्षी नेताए मुलाकात लीधी थी। जेतलपुर हरिचंद वास में दूषित पानी की झाड़ा उल्टी कारण 20 वर्षीय युवती मृत्यु निपजू हो आक्षेप कर विस्तार अन्य लोग झाड़ा उल्टी सारे दाखिल है तरह मृतक परिवारजनों ने सांत्वना अपा विपक्ष नेता अमीरावत सहित होद्देदारों आज विस्तार में पहुंचा था। अमीरावते आक्रोश ठालवता जणाव्युं हतुं के मोटी मोटी वातो करता सत्ताधीशो मेयरना विस्तारनी ज समस्यानुं निराकरण लावता नथी। विस्तारमां बीमारीनो वावर जोवा मळी रह्यो छे। कॉर्पोरेशन युद्धना धोरणे फरियादनुं निवारण करे अने मृतकना परिवारजनोने वळतर आपे आ अंगे जे जग्याए रजूआत करवानी हशे ते करीशुं। जरूर जणाशे तो आंदोलन पण करीशुं। आ विस्तार स्मार्ट सिटी हेठळनो डेवलपमेंटनो विस्तार छे जेनी आ हालत छे तो शहेरमां अन्य स्थळની तो शुं वात करवी। मेयर केवल रोकड़िया तथा स्थानिक काउंसिलरो पण विस्तार में आया था। मेयरे जणाव्युं हतुं के आ विस्तार में कॉन्टामिनेशन की कोई फरियाद मळी नथी। पाणीना सैम्पल लई सर्वे कराई रह्यो छे। कंटामिनेशन हशे तो पाणीनी समस्या निराकरण की कामगीरी थशे। वळतर तेमज तपास माटे रिपोर्ट आया बाद पगला भरीशुं। स्थानिकोए तेमनो घेराव करी हरियो बोलाव्यो हतो जेथी तेओए स्थळ छोड़वानी फरज पड़ी हती। आजे अमारा ध्यान पर गईकाले आव्युं हतुं के एक छोकरी शंकास्पद कोलेराना केसमां मृत्यु पामी छे। એમના પરિવારને મળવા માટે હું મારા 3 સાથી કાઉન્સિલર મારા વિસ્તારનો કેસ હોય અમે ત્યાં પરિવારને મળવા ગયા હતા। એમને સાંત્વના પણ આપી છે। એ વિસ્તારની અંદર આજે સવારથી જ મારી આરોગ્ય વિભાગની ટીમ ડોર ટુ ડોર સર્વે કરી રહી છે કે બીજા અન્ય કેટલા કોલેરાના કેસ છે, અન્ય કેટલા લોકો સિવિયર રીતે ત્યાં એડમિટ કરેલા છે, કેવી કેટલી ઘટના બની છે પાણીના કેસના કારણે એ તપાસ કરવામાં આવી રહી છે। સદનસીબે એવો બીજો કોઈપણ કેસ હોસ્પિટલાઇઝેશનનો આખા 3 ગલીમાંથી એક પણ કેસ મળ્યો નથી અને એવી કોઈ સિવિયારિટી પણ કોઈપણ પરિવારની અંદર દેખાઈ નથી। માત્ર એક આ પરિવારને જ આ પિતાને અને પુત્રીને આ કોલેરા, શંકાસ્પદ કોલેરા કહી શકાય એવી ઝાડા ઉલટી થઈ હતી। આ ખાવા પીવામાં કંઈ પણ વસ્તુ આમાં આવી શકે એવું ધ્યાનમાં આવ્યું હતું અને આમ છતાં પણ ત્યાં પાણીના સેમ્પલો પણ લેવામાં આવશે। પાણીના સેમ્પલોમાં જો સેમ્પલ ફેલ આવે છે તો એ જગ્યા પર કાલથી જ પાણીની નવીન લાઈન નાખવાની કામગીરી પણ ચાલુ કરી દેવામાં આવશે। 20 વર્ષની ઉન્નતિબેન અશ્વિનભાઈ સોલંકી પાણીજન્ય રોગથી મૃત્યુ પામી છે। પરિવારની એકમાત્ર દીકરી હતી, મધર નહોતા, આખા પરિવારની દેખરેખ આજ દીકરી રાખતી હતી। આજે એમના ફાધર બી કોલેરાથી એક હોસ્પિટલમાં દાખલ છે। આજુબાજુના તમામ ફેમિલીમાં 2 કે 3 પાણીજન્ય રોગ ઝાડા ઉલટીના કેસીસ છે। વિસ્તારના નાગરિકોનું એવું કહેવું છે કે લગભગ 1.5 વર્ષથી અહીંયા કાળું ગંધાતું પાણી આવે છે। આજની તારીખમાં બી ત્યાં પાણીની ડોલ ભરી હતી તો એની બાજુમાં ઊભું ના રહેવાય એટલું વાસ મારતું પાણી ત્યાં આપવામાં આવે છે। દુઃખની વાત એ છે કે બાજુમાં મેયરનું ઘર 500 મીટર દૂર મેયરનું ઘર છે, તેમ છતાં એમની જે પોકાર હતી કોઈએ સાંભળી નથી। એરિયા બેઝ ડેવલપમેન્ટ એરિયા જ્યાં મોડલ બનાવવાનું હતું સ્માર્ટ સિટીએ 3% વિસ્તારમાં આ વિસ્તાર આવે છે। વાતો અને વચનો ત્યાં મોટી મોટી 24/7 પાણી આપવાની કરેલી, પણ હકીકતમાં ત્યાં દુર્ગંધ મારતું ગંધાતું પાણી સપ્લાય કરવામાં આવે છે, જે ને ટચ કરવાથી બી કદાચ રોગ ફેલાય અને ચામડીના રોગો થાય એ રીતનું પાણી ત્યાં આપવામાં આવે છે। આ બાબતે અમે આજે રજૂઆત બી કરી છે, જે મૃતક દીકરી છે એના પરિવારજનોને 10 લાખના કોમ્પન્સેશનની માંગણી કરી છે, એના માટે અમે લેટર લખ્યો છે। સાથે પાણીગેટ વિસ્તારમાં બી 4 કોલેરાના કેસીસ છે અને અન્ય જ્યાં જ્યાં કન્ટામિનેશનના ઇસ્યુઝ આવ્યા છે, અમારી ડિમાન્ડ છે કે તાત્કાલિક આ ગંદુ પાણી જ્યાં બી આવતું હોય અને ફરિયાદો હોય ત્યાં પાણીનો સપ્લાય બંધ કરીને ટેન્કરથી ચોખ્ખું પાણી આપવામાં આવે અને જ્યાં સુધી પાણીના કન્ટામિનેશનનો સ્ત્રોત ના મળે અને પ્રોબ્લેમ સોલ્વ ના થાય ત્યાં સુધી એ લોકોને બહારથી ચોખ્ખું પાણી આપવાનું આયોજન થવું જોઈએ। અને જો આ બાબતે ધ્યાન નહીં આપવામાં આવે તો પાણી નહીં ને ગંદુ પાણી આપવામાં આવશે તો જ્યાં પાણી નહીં ત્યાં વેરો નહીં, એ રીતનું અમે આંદોલન બી કરીશું। અને જો હવે પછી કોઈ બી પાણીજન્ય રોગના લીધે બીમાર પડશે કે મૃત્યુ થશે આ કન્ટામિનેટેડ પાણીના લીધે તો એની જવાબદારી સંપૂર્ણપણે મ્યુનિસિપલ કમિશનરની રહેશે, એ બાબતે અમે આજે પત્ર બી લખ્યો। મેયરની બાજુમાં જે વિસ્તાર છે લોકોનું એવું કહેવું છે કે અમે મેયરને અનેક વખત રજૂઆત કરી છે, 4 કાઉન્સિલરોને રજૂઆત કરી છે, પણ આજ દિન સુધી કાર્યવાહી નથી થઈ। ઇનફેક્ટ કાલે મૃત્યુ થયું, આજે સવારે અમે પહોંચ્યા ત્યાં સુધી ત્યાં મેયર આવ્યા નહોતા। અમારા આવ્યા બાદ ત્યાં મેયર પહોંચ્યા ત્યારે ઓબ્વિયસલી પબ્લિક ખૂબ નારાજ હતી, ત્યાંના રહીશો ખૂબ નારાજ હતા, કારણ કે 1.5 વર્ષથી એમની જે ફરિયાદો છે કોઈએ સાંભળી નથી
ત્યારે એ લોકો મેયરનો હોવ્યો બોલાવે, મેયરનો વિરોધ કરે તે સ્વાભાવિક છે, કારણ કે એ લોકોની પારાવાર મુશ્કેલી છે. બધી ગરીબ ઘરકામ કરતી બહેનો અને ત્યાં જે રહે છે મોટાભાગના લોકો કોર્પોરેશનના સ્ટાફના લોકો છે, અને એ લોકોની ફરિયાદ બી જો સાંભળવામાં ના આવે તો કોની ફરિયાદ કોર્પોરેશનમાં સંભળાશે? એકચ્યુઅલી કોર્પોરેશનને આ શરમજનક પરિસ્થિતિ છે. 27 વર્ષનું ભાજપના શાસનમાં જો તમે એક ટાઈમ ચોખ્ખું પાણી ના આપી શકો તો વડોદરા શહેરના કોર્પોરેશનના શાસન માટે આનાથી વધારે શરમજનક કોઈ ઘટના હોઈ ના શકે. જેતલપુર હરિજન વાસ છે સાહેબ, અને અમારા કરુણ મોત થયું છે અમારી બેબીનું, અમારા મહિલાની છોકરીનું. 20 વર્ષની છોકરી છે ઉન્નતિ અશ્વિનભાઈ સોલંકી, અને પાણીને લીધે એનું મોત થયું છે. અને એના પપ્પા હાલમાં પણ એડમિટ છે, 4-5 દિવસથી ક્રિટિકલ હાલત હતી. અને અમે વારંવાર રજૂઆત કરી છે ડ્રેનેજની, પાણીની, રોડની. અમારા હેમંત મિસ્ત્રી, મિતેશભાઈ ડ્રેનેજમાં છે, અને ઇન્જિનિયર સાકરમાં મેન સાહેબ છે, વસાવા સાહેબ, એમને પણ અમે વારંવાર રજૂઆત કરી છે. અમને ખાલી એક જ જવાબ આપે છે કે તમારી ફાઇલ્સ મંજૂરમાં છે, ઉપર છે, સહીમાં છે, પણ હજુ કશું એનો નિકાલ આવ્યો નથી. હવે આ એની માટે આ છોકરીનું મોત થયું છે, હવે આનો જવાબદાર કોણ? અમને આ જવાબ જોઈએ છે. મેયર પણ તમારા વિસ્તારના છે? હા, મેયર એક કઈ વાર અમારા વિસ્તારમાં આવ્યા નથી, કે અમને ખબર નથી કે અમારા ઇલેક્શન વોર્ડના મેયર છે. 8 નંબરમાં ઓફિસમાંથી કોઈ અમને કોઈ મળવા નથી આવ્યું, કોઈ આરોગ્ય ટીમ નથી આવી, કોઈ સુવિધા અત્યાર સુધી થઈ નથી. શું માંગણી છે? હવે અમારે માંગણી કે એ જ છે કે ડ્રેનેજ લાઇન બદલે, પાણીની લાઇન બદલે, રોડ રસ્તા સારા થાય ને સફાઈ રહે. ને આમાં સેનેટરીનો કોઈ પ્રોબ્લેમ નથી, અમે સફાઈ તો થાય છે, પણ ડ્રેનેજનો ને પાણીનો પ્રોબ્લેમ છે, એ જ મસ્ત મોટો પ્રોબ્લેમ છે. જેતલપુર જાદવ પાર્ક. શું બનાવ બન્યો છે? અહીંયા એક દીકરી જતી રહી છે અહીંયા વણકરવાસમાં. અહીંયા બધા જ લોકો રહે છે, અહીંયા અંદર મહારાષ્ટ્રના લોકો બી રહે છે, પાછળ ગુજરાતી લોકો બી રહે છે. દરેકના ઘરે પાણી ખરાબ આવી રહ્યું છે, દરેકના ઘરે પાણી. અમને પાણી ચોખ્ખું જોઈએ. આ પાણી પીવા લાયક છે ખરું? કેટલા સમયથી આ સમસ્યા? આજે છેલ્લા 10 વર્ષથી, પણ અમને અહીંયા છેલ્લા 1.5 મહિનાથી પાણી ખરાબ આવ્યું છે. લોકો બહારથી ડ્રમ વેચાતા લાવે છે, કઈથી ભરીને લાવે છે પીવા લાયક માટે. હવે આમના ઘરમાં નાની છોકરી હતી, એને ખબર નહોતું, એની મમ્મી છે નહીં, એટલે એ પાણી એ લોકોએ પી લીધું અને એના કારણે એની ડેથ થઈ ગઈ. હવે દરેકના ઘરમાં આવો કોઈ છોકરા આવું પાણી પી લે તો શું થશે? એ આ પાણી પીવા લાયક છે ખરું? એ લોકો લઈને જોઈ લે પહેલાં. કેટલા લોકો રહે છે અહીંયા? અહીંયા ઘણા મોટો એરિયા છે જેતલપુર, એટલે ઘણો મોટો એરિયા છે, અને ચારે બાજુ બધી જ સાઈડ પાણી ખરાબ આવી રહ્યું છે. મેયર પણ તમારા વિસ્તારમાં છે? શું થયું? મેયર કે કોઈ જ કોર્પોરેશનના અધિકારીઓ અમે કમ્પ્લેન કરીને થાક્યા, પણ કોઈ આવવા તૈયાર નથી કે કશું જ નિરાકરણ લાવવા તૈયાર નથી. અમને આનું નિરાકરણ જોઈએ બસ.